આથી ટાપુઓથી ઘેરેલા બાલીનો તેગેનુંગન બીચ વોટરફ્લો આપ જોઈ રહ્યા છો મારી પાછળ વિશાળ આ વોટરફ્લો છે. કુદરતી રીતે ઝરણા સ્વરૂપ વહેતું આ પાણી જોવા દૂર દૂરથી લોકો આવે છે. આ એક સૌંદર્ય એક નયનરમ્ય કુદરતી નજારો છે જે તમને બાલીમાં જોવા મળશે. તમારા જે ટ્રાવેલ એજન્સી તેને ખાસ કહેજો કે આ જે ઝરણું છે, આ જે વોટરફ્લો છે, એ દુનિયામાં સૌથી પસંદગીનો યાત્રિકોનો વોટરફ્લો છે. કુદરતી રીતે ઝરણું અને આ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે. આ પુલ છે, પુલ ઉપરથી તમારે પહાડીઓ વચ્ચે થઈને અહીંયા પહોંચવાનું છે. ટ્રેકિંગ જેવું છે, પહાડો વચ્ચેનું આ ઝરણું છે અને અહીં પહોંચ્યા પછી તમે સામે દેખાતો જે વોટરફ્લો છે તેનું મજા માણી શકશો. તો અહીંયા આ ટ્રાવેલ પૈકીનું એક સુંદર સ્થળ છે. ચોક્કસથી જે લોકો બાલી પ્રવાસમાં આવે છે તે લોકો આ સ્થળ માણવાનું ભૂલશોની બેસ્ટ વોટરફોલો પૈકીનો આ એક વોટરફોલ છે. થેન્ક યુ.